આજે આપણે બનાવીશું ચાનો મસાલો. આજે આપણે બહાર જેવો જ એકદમ સ્ટ્રોંગ આ ચાનો મસાલો ઘરે બનાવીશું. આ ચાનો મસાલો ખૂબ જ સ્ટ્રોંગ બને છે. જો તમે 2 કપ ચા બનાવતા હોય તો તેમાં તમારે 5 ચમચી જેટલો જ આ ચાનો મસાલો ઉમેરવાનો હોય છે. તો ચાલો આજે બનાવીએ પરફેક્ટ માપ સાથે એકદમ સરળ રીતે આ ચાનો મસાલો. અને જો તમને અમારી આ રીત સારી લાગે તો વિડીયોને લાઈક કરી દેજો અને શેર પણ જરૂરથી કરી દેજો. હવે આ ચાનો મસાલો બનાવવા માટે આપણે બધા મસાલા શેકીને લેવાના છે. તો મેં અહીંયા એક પેન ગરમ કરવા મૂકી છે એકદમ ધીમા ગેસે અને તેમાં 1 કપ જેટલી એલચી લીધી છે. વજનથી માપતા હોય તો આ આશરે 20 ગ્રામ જેટલી એલચી છે. હવે તેનું અડધા આપણે લવિંગ લઈ લેવાના, એટલે કે અડધો કપ જેટલા લવિંગ. વજનથી માપતા હોય તો આ આશરે 20 ગ્રામ જેટલી એલચી છે. હવે તેનું અડધા આપણે લવિંગ લઈ લેવાના, એટલે કે અડધો કપ જેટલા લવિંગ. અને જો વજનથી માપતા હોય 15 ગ્રામ જેટલા લવિંગ થશે. હવે તેટલા જ આપણે મરી લઈ લેવાના છે, એટલે કે અડધો કપ જેટલા મરી લઈ લેવાના. અને વજનથી માપતા હોય તો તે પણ 15થી 20 ગ્રામ જેટલા થશે. સાથે અહીંયા 6 સ્ટીક મોટી તજના ટુકડાની લઈ લેવાની છે. તો મેં અહીંયા મોટા મોટા 6 ટુકડા લીધા છે. સાથે તેમાં આપણે ઉમેરી દેવાનું છે અડધો જાયફળનો ટુકડો. તમે અહીંયા 1 થી અડધો જાયફળ લઈ શકો છો. મેં અહીંયા અડધું જાયફળ લીધું છે. હવે આ બધાને આપણે ધીમા ગેસ ઉપર શેકી લેવાનું છે. તો એને હલાવતા જઈને ધીમા ગેસે શેકી લેવાનું. હું અહીંયા થોડાક તજના ટુકડાને નાના કટકામાં કાપી લઉં છું, જેથી આપણે તેને મિક્સરમાં પીસવામાં સરળ રહે. તો એને થોડા નાના ટુકડામાં કાપી લેવાનું. અને ગેસ એકદમ ધીમો જ રાખજો, નહીં તો મસાલા બળી જશે આપણા. અને આવી રીતે હલાવતું જવાનું એને. મસાલામાંથી થોડી થોડી સુગંધ આવવા માંડે કે પછી તમે હાથમાં આવી રીતે એને મસાલાને અડો તો એ તમને ગરમ લાગે તો સમજી લેવું મસાલા આપણા શેકાઈ ગયા છે. પછી તેમાં ઉમેરવાનું 1 તમાલપત્ર. અહીંયા મેં 1 તમાલપત્ર લીધું છે, તમે જોઈ શકો છો. તેના ઝીણા ઝીણા આપણે કટકા કરી લઈએ. તમાલપત્ર અહીંયા લાસ્ટમાં જ ઉમેરજો. અને સાથે તેમાં આપણે ઉમેરી દઈએ 1 કપ જેટલા તુલસીના માંજર. આ સુકાયેલા તુલસીના માંજર છે. તમે આની જગ્યાએ તુલસીના સૂકા પાંદડા પણ લઈ શકો છો. તુલસીના પાંદડાનો જેટલો ટેસ્ટ હોય છે તેટલો જ તેના માંજરમાં એટલો ટેસ્ટ હોય છે. તો તમે તુલસીના પાંદડાની જગ્યાએ અહીંયા 1 કપ જેટલા માંજર પણ લઈ શકો છો. હવે ગેસ બંધ કરી દેવાનો અને પછી આને હલાવી લેવાનું. તુલસી ખાસ ઉમેરજો. જો તુલસી તમે ઉમેરશો તો એ તમને રોગપ્રતિકારક શક્તિ વધારવામાં પણ મદદ કરશે, એટલે તુલસી ખાસ ઉમેરજો, એ સ્કીપ નહીં કરતા. હવે આ બધા મસાલાને આપણે 1 થી 2 મિનિટ સુધી આવી રીતે હલાવીને શેકી લેવાના. ગેસ બંધ જ કરી દેવાનો છે. મેં અહીંયા માંજર લીધા હતા, તે ડાળખી સાથે લીધા હતા થોડાક. તો એમાંથી હું ડાળખી કાઢી લઉં છું, જેથી આપણે તેને મિક્સરમાં પીસવું હોય તો એ મિક્સરમાં સરસ પીસાઈ જાય. એટલે હવે 1 થી 2 મિનિટ થઈ જાય પછી એમાં આપણે ઉમેરી દેવાનો છે સૂંઠનો પાવડર. અહીંયા મેં આદુમાંથી જ સૂંઠ બનાવી છે. તમે આ આદુમાંથી જ ફક્ત 2 દિવસમાં સૂંઠ પાવડર બનાવી શકો છો. આ એકદમ ફટાફટ બની જાય છે. તમારે એને આખું આદું સૂકવવાનું રહેતું નથી. તો આની રીત જોઈતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક આપી દઈશ, ત્યાંથી તમે જોઈ શકો છો. મેં અહીંયા 50 ગ્રામ જેટલી આ સૂંઠનો પાવડર લીધો છે. તમારે જો આખી સૂંઠ લેવી હોય તો એ સૂંઠ લઈને એને ઝીણા ઝીણા કટકા કરી લેવાના. અને પછી જ્યારે આપણે એલચી શેકી ત્યારે તેની સાથે એને શેકી લેવાની. અથવા આ મસાલાને તમે અલગ અલગ કરીને પણ શેકી શકો છો. હવે આપણી પેન ગરમ જ હતી, તેમાં સૂંઠ પાવડર પણ શેકાઈ ગયો છે. તો હવે આ બધા મસાલા ઠંડા થઈ જાય તેની આપણે રાહ જોવાની. જ્યારે આ બધા મસાલા ઠંડા થઈ જાય એટલે આપણે એને મિક્સરમાં પીસી લેવાનું છે. અહીંયા જેટલો બારીક બને એટલો તમારે પાવડર કરીને એને પીસી લેવાનું. તો મેં આ પીસીને તૈયાર કરી લીધું છે. તમે જોઈ શકો છો મેં સરસ પાવડર કરી લીધો છે. મેં આને ગાળ્યો નથી. તમારે જો એને ચાળણીથી ચાળીને લેવો હોય તો તમે ચાળીને લઈ શકો છો, પણ હું એને ચામાં જ ઉમેરવાની છું. તો ઓબ્વિયસ આપણે ચા તો ગાળવાના હોઈએ જ, તો એટલે મેં અત્યારે જ ગાળ્યો નથી. આને તમે સ્ટોર કરીને 3 થી 4 મહિના સુધી રાખી શકો છો. એરટાઇટ ડબ્બામાં કાચની વાડીમાં રાખજો. તમને મારી રીત કેવી લાગે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક શેર જરૂરથી કરી દેજો. તો તમે બનાવો આ રોગપ્રતિકારક શક્તિ વધારે તેવો ચાનો મસાલો. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. બાય બાય. થેન્ક યુ. જય શ્રી કૃષ્ણ.